હેલો એવરીવન, આજે આપણે બનાવીશું ગરમા ગરમ બટાકા વડા. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. બટાકા વડા બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના 5 બટાકા લીધા છે, જેમાંથી 20 થી 25 બટાકા વડા તૈયાર થઈ જશે. તો બટાકાને છોલીને મેં કટ કરીને કુકરમાં એડ કરી દીધા છે. હવે બટાકા ડૂબે એટલું પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને 2 સીટી વગાડી લઈશું. બટાકા વધારે બફાઈ ના જાય તે ખાસ ધ્યાન રાખવું. હવે આપણે ચણાના લોટનું ખીરું બનાવી દઈશું. મેં અહીંયા 3 વાટકી ચણાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી અજમો ઉમેરી દઈશું અને જેમ જેમ જરૂર પડે તે પ્રમાણે પાણી ઉમેરીને ખીરું તૈયાર કરી લઈશું. તો તમારે આ રીતનું ખીરું તૈયાર કરી લેવાનું છે અને 15 મિનિટ ઢાંકીને રહેવા દેવાનું છે. બટાકા બફાઈ ગયા છે તો તેને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને મેશરની મદદથી મેશ કરી લઈશું. હવે આપણે બટાકાના માવામાં નાખવા માટે મસાલો તૈયાર કરીશું. તેના માટે તવી ઉપર અડધી ચમચી વરિયાળી, 1 ચમચી આખા દાણા અને અડધી ચમચી જીરું ઉમેરીને ધીમા ગેસ ઉપર શેકી લઈશું. મસાલા બરાબર શેકાઈ ગયા છે તો તેને ખાયણીમાં ઉમેરીને વાટી લઈશું અને આ મસાલો આપણે બટાકાના માવામાં ઉમેરી દઈશું. હવે 2 થી 3 વાટેલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર, 1 આખા લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ અને મેં અહીંયા 3 થી 4 ચમચી પૌવા પલાળીને રાખેલા, લગભગ 10 મિનિટ પૌવા પલાળીને રાખેલા તે ઉમેરી દઈશું. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. આ મિશ્રણમાં ઉપરથી વઘાર કરવા માટે મેં અહીંયા 3 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અંદર અડધી ચમચી રાઈ, ચપટી હિંગ અને અડધી ચમચી તલ ઉમેરી દઈશું. હવે આ વઘાર આપણે બટાકાના મિશ્રણમાં ઉમેરી દઈશું. થોડી કોથમીર ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આ મિશ્રણને તમારે હાથેથી મિક્સ કરી લેવાનું છે. તો બટાકાનો માવો બનીને તૈયાર છે. આપણે એમાંથી આ રીતે થોડું મિશ્રણ લઈને ગોળ બોલ બનાવી દેવાના છે. બધા જ બોલ આ રીતે તૈયાર કરી લઈશું. તો 5 મીડિયમ સાઇઝના બટાકામાંથી આપણે 25 બોલ રેડી કર્યા છે. તો હવે બટાકા વડા બનાવવા માટે ચણાના લોટમાં થોડો ખાવાનો સોડા ઉમેરીને આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખેલું, તો તેલને ચેક કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો બટાકાના બોલને ચણાના લોટમાં આ રીતે ડીપ કરી લેવાના છે અને ડીપ કરેલા બોલને આપણે તેલમાં ઉમેરીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો ઉપરથી બટાકા વડા લાલ થઈ જશે. તો લો ટુ મીડિયમ ગેસ ઉપર જ તમારે બટાકા વડાને તળવાના છે. તમે જોઈ શકો છો કે બટાકા વડા તળાઈ ગયા છે. તો સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ બટાકા વડા બનીને તૈયાર છે. તેને તમે ટોમેટો કેચઅપ કે દહીં જોડે સર્વ કરી શકો છો. બટાકા વડા બનાવવાની મારી આ રેસીપી તમે પણ ઘરે ટ્રાય જરૂરથી કરજો. જો તમને મારી રેસીપી ગમે તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી તમને નવી વાનગીનું નોટિફિકેશન મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.